તમે બેચલર હોવ, એકલા રહેતા હોય, બહારનું ખાઈ ખાઈને થાકી ગયા હોય, ઘરે સરસ કંઈ ખાવું હોય, ઝટપટ બનાવવું હોય અને જો નોનવેજ ખાવું હોય તો આજની રેસીપી છે તમારા માટે. બેચલર્સ ચિકન કરી ઇન પ્રેશર કુકર, ફક્ત 10 મિનિટમાં. તો ચાલો આપણે એની શરૂઆત કરીએ. એના માટે આપણે અહીંયા આગળ 1.35 કિલો ચિકન લેગ્સ લીધા છે. ઓપન કરીએ. એની સ્કિનને રિમૂવ કરીએ. ચિકન પીસને સરસ માપમાં કાપી લઈએ. ચિકન સરસ કટ થઈ ગયું છે. આપણે એને સરસ વોશ કરી લઈએ. કટ કરેલા ચિકનને લઈ લઈએ. 3 મીડિયમ સાઇઝ ઓનિયન આપણે એને સરસ પીલ કરી લઈએ અને પછી એને 4 ભાગમાં કાપી લઈએ. ઓનિયનને 4 ભાગમાં કાપી લઈએ. ડુંગળી, 2 મીડિયમ સાઇઝ ટામેટા, એનો આપણે ઉપરનો ભાગ પહેલા કાઢી લઈએ. એક ટામેટાના ફક્ત 4 જ ભાગ કરીશું. ટામેટા, લસણ, આદુને આપણે નાના પીસમાં કાપી લીધું જેથી પીસવામાં આપણને થોડી સરળતા રહે. એ જ પ્રમાણે 4 લીલા મરચાં, 1 ચમચી કાળા મરી, 10 થી 12 લવિંગ. આપણા મસાલાને આપણે સરસ પીસી લઈએ. આપણે જે મસાલો વાટી લીધો છે તે 2 ચમચી લાલ મરચું, 1 ચમચી હળદર, 2 ચમચી ધાણા જીરું પાવડર, ઇસ્ટર્ન ચિકન મસાલા 1.5 ચમચી, ધાણાની દાંડીઓ, ધાણાની દાંડીઓ, 1 ચમચી મીઠું. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. 1 કપ કુકિંગ ઓઇલ. ઓઇલ સરસ ઉકળે ત્યાં સુધી આપણે એને ગરમ થવા દઈએ. ઓઇલને આપણે ઉપર લઈ લઈએ. અડધો કપ ગરમ પાણી બધાને સરસ ફેરવી દઈએ. બંધ કરી ફૂલ ગેસ ઉપર 5 વિસલ. ચિકન કરીનો કુકિંગ ટાઈમ એ ચિકનની ક્વોલિટી ઉપર પણ આધાર રાખતો હોય છે. અહીંયા મેં 6 વિસલ્સ કહી છે, પણ જો તમને એવું લાગતું હોય તો તમે 6 કે એનાથી વધારે વિસલ પણ વગાડી શકો છો. કુકર ઠંડુ થવા આવ્યું છે. ચાલો આપણે એને ઓપન કરીએ. બ્યુટીફુલ.
તમે જોઈ શકો છો કે આપણી કરી બહુ સરસ દેખાઈ રહી છે. થોડા દાણા એક વખત ધીમા હાથે સહેજ ફેરવી દઈએ. તો ચાલો આપણે એને ગરમ ગરમ સર્વ કરીએ. Amazing. તો આ હતી આજની રેસીપી બેચલર્સ ચિકન કરી ઇન પ્રેશર કુકર. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય, મારી રેસીપી પસંદ આવતી હોય તો પ્લીઝ તમે તેને લાઈક કરો, મારી ચેનલ પ્રિસિલ્સ કિચનને સબસ્ક્રાઇબ કરો, શેર કરવાનું ભૂલતા નહીં અને બીજા વિડીયો સાથે ફરી મળીશું. થેન્ક યુ. બાય.